बात करिए सूरतनी तो सूरतमां कोरोना केसमां सतत वधारो थयो छे। शहेरमां कोरोना उचकी रह्यो छे माथुं। त्यारे गईकाले शहेरमां कोरोनाना 79 केस पॉजिटिव आव्या छे अने पॉजिटिव केसो वधता मनपा हवे हरकतमां आव्युं छे। मनपा द्वारा अन्य राज्योमांथी आवेला लोकोनी तपास थई रही छे। बहारथी आवेला लोकोना टेस्ट फरजियात थई रह्या छे। अश्वधु माहिती मेळवी अमारा संवाददाता आनंद पटनी पासेथी। आनंद, चूंटणी पती गई एटले हवे मनपा जाग्युं छे अने हवे मनपाने लागी रह्यो छे कि केसोमां वधारो थई रह्यो छे। मिथुन, जे प्रकारे सूरत महानगरपालिकानी चूंटणी प्रक्रिया पूर्ण थई अने ત્યારબાદ જે છે કોરોના કેસમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે અને હાલ ગઈકાલની જ વાત કરીએ તો ગઈકાલે સુરત શહેરમાં કોરોનાના જે કેસો છે 79 કેસો પર પહોંચી ચૂક્યું છે। જે પ્રકારેની પરિસ્થિતિ દેખાઈ રહી છે તેને લઈને મનપા હવે હરકતમાં આવી રહ્યું છે। હજી કોરોના કેસો ન વધે તેના માટેની તકેદારી રાખવામાં આવી રહી છે। ખાસ કરીને મહત્વની વાત કરીએ તો જે કોન્ટેક્ટ ટ્રેસિંગ છે અને બહારથી આવતા જે લોકો છે એમની ટ્રાવેલ હિસ્ટ્રી ચકાસીને તેમને કોરોના ના ટેસ્ટિંગ જે છે એ કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે। સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સુરત બહાર એટલે કે અન્ય રાજ્યમાંથી આવતા તમામ લોકોના જે છે એ કોરોના ટેસ્ટ કરવામાં આવશે અને કોરોના ટેસ્ટ સ્કીપ કરીને જે કોઈ પણ વ્યક્તિ શહેરની અંદર પ્રવેશી જશે અને ત્યારબાદ જો તે કોરોના પોઝિટિવ મળશે તો તેમની સારવારની સાથે સાથે તેમને એક પેનલ્ટી આપવાનો પણ વિચાર જે છે સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે। એટલે કોરોના માથું તો ઉચકી રહ્યો છે પરંતુ એને નાખવા માટે પણ મહાનગરપાલિકાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે। જી જી, આભાર આનંદ, માહિતી આપવા બદલ।